નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 ગુજરાતી વિષયમાં ભાવાત્મક ગદ્યનો અભ્યાસ કરીશું. ભાવાત્મક ગદ્ય જે બોર્ડની પરીક્ષામાં 5 માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે, તો એ ગદ્ય ભાવાત્મક ગદ્ય કેમ કહેવાય છે એની વાત કરીશું. તો ભાવાત્મક ગદ્ય શીખતા પહેલાં એ જાણી લઈએ કે ભાવાત્મક ગદ્યના લક્ષણો કેવા કેવા છે. ભાવનું પ્રાધાન્ય જેવા હોય, સીધી સાદી ભાષામાં કહીએ તો જેમાં ભાવનું પ્રાધાન્ય છે એ ભાવાત્મક ગદ્ય. તો આવા જ ભાવાત્મક ગદ્યના મેં તમને અહીંયા બે ઉદાહરણો લીધા છે અને ઉદાહરણો દ્વારા હું તમને સમજાવીશ. ધારો કે પહેલું ઉદાહરણ જોઈએ, જે આપણા પાઠ્યપુસ્તકનું જ છે, 16મા પાઠનું સાવ્ય પંકજન. તમે પાઠ્યપુસ્તકનો આધાર લઈને પણ એની જોડે જોડે આ જોઈ શકો છો. તો એનો એક પેરેગ્રાફ છે, એમાં છે એનું મોં, એના હાવભાવ, એના બોલ, એની ચાલ, એની આગવી રીતો, એ માત્ર એ કેવી મુક્ત, કેવી સાદી, કેવી સીધી, કેવી નિખાલસ, ક્યાંય ખોટી શરમ નહીં, કશી છેતરામણી નહીં, ચાલાકી નહીં, ઉગાડી ચોપડી. જોઈ લો, વાંચી લો, સમજી લો. તો આ એક ઉદાહરણ છે, સર્વે પંકજમથી લીધેલું છે, જેની અંદર ભાવનું નિરૂપણ કરવામાં આવ્યું છે. પૂરેપૂરો લેખક જે આપણો નાયક છે એના હૃદયના જે ભાવો છે એને આલેખવામાં આવ્યા છે. એટલે આ ભાવાત્મક ગદ્યનું ઉદાહરણ આ પેરેગ્રાફ બને છે. એ જ રીતે એ જ કૃતિનું બીજું લખાણ, એ જ પાઠનું, સર્વે પંકજમ પાઠનું બીજું એક એવું જ ભાવાત્મક ગદ્યના ઉત્તમ નમૂના તરીકે આપણે લઈએ તો એમાં છે કે કેવી નિર્મળ, નિર્દોષ ને નિખાલસ. શું તું તારા પૂર્વગ્રહમાંથી મુક્ત નહીં બની શકે? પણ એની માં કોની સાથે કેવો સંબંધ? હું મોહ બની ગયો. આ બીજું ઉદાહરણ છે. તો બંને પરિચ્છદમાં તમે જુઓ કે નાયકના હૃદયના જે ભાવ સંવેદનો છે એને લેખકે શબ્દોમાં ઢાળવા પ્રયત્ન કર્યો છે, કે એના હૃદયની અંદર સાલ્વી પંકજમ વિશે મનોમંથન છે, તેની સાથે લગ્ન કરવું કે ના કરવું, કારણ કે એ અનાથ આશ્રમમાં ઉછરેલી છે, એના મા બાપ વિશે ખબર નથી. એટલે એને એક મનોમંથન થાય છે અને એ વખતે એના હૃદયમાં જે ભાવ સંવેદનો ઊભા થાય છે એ ભાવ સંવેદનો લેખકે અહીંયા બંને પેરેગ્રાફમાં બતાવે છે. જો કે આ કૃતિમાં તો ઠેર ઠેર આવા આખી કૃતિમાં તમને આવા ભાવ સંવેદનો જોવા મળે. એટલે કે ભાવાત્મક ગદ્યનો ઉત્તમ નમૂનો એ સાવ્ય પંકજમ પાઠ છે, એમાં ઠેર ઠેર ભાવનું નિરૂપણ જ છે. તો અહીંયા આ જે ભાવ સંવેદનો છે એ દ્વારા શું કર્યું છે લેખકે? તો સાવ્ય પંકજમનું જે આંતરિક અને જે બાહ્ય છે વ્યક્તિત્વ, એનાથી પ્રભાવિત થયેલા નાયકને, નાયકના ભાવવિશ્વને સુંદર રીતે રજૂ કર્યું છે. કે સાવ્ય પંકજમનું આંતરિક કેવું છે અને એનું બાહ્ય કેવું છે, એ બંનેથી નાયક કેવો પ્રભાવિત થયા છે અને એમના ભાવ વિશ્વ પર એની કેવી અસર થઈ છે, એની સુંદર વાત આ બે પેરેગ્રાફ દ્વારા કરે છે. તો આ બે પેરેગ્રાફમાં કયા લક્ષણો છે ભાવાત્મક ગદ્યના, કે જેથી આપણે એમ કહી શકીએ કે આ ભાવાત્મક ગદ્યનો ઉત્તમ નમૂનો છે, જે હૃદયના ભાવ વિશ્વને જોઈ લે છે એ ભાવાત્મક ગદ્ય, ભાવનું નિરૂપણ છે. તો એ ભાવનું નિરૂપણ જે દર્શાવે છે એ ભાવાત્મક ગદ્યના લક્ષણો કેટલાક તારવી આપે છે, તો એ આપણે જોઈએ. તો એમાં પહેલામાં પહેલું કે છે કે જે ઉદ્ગાર સૂચક અને પ્રશ્નાર્થસૂચક વાક્યો વધારે વપરાય. જુઓ અહીંયા ઉદ્ગાર સૂચક, એનું મોં, એનું રૂપ, એના હાવભાવ, એનો બોલ, એની ચાલ, એની આગવી રીતો, એ માત્ર કેવી મુક્ત, કેવી સાદી, કેવી સીધી, જુઓ છે ને, એટલે આપણું શું છે, ઉદ્ગાર વાક્યો છે. અને પછી અહીંયા કે છે કે શું તું તારા પૂર્વગ્રહમાંથી મુક્ત નહીં બની શકે? પ્રશ્નાર્થ, એટલે વધારેમાં વધારે ભાવાત્મક ગદ્યમાં ઉદ્ગાર સૂચક વાક્યો વધારે હોય છે અને પ્રશ્નાર્થ સૂચક વાક્યો વધારે હોય છે. એટલે ઉદ્ગાર વાક્યો અને પ્રશ્નાર્થ વાક્યો વધારે પ્રમાણમાં હોય છે એને ભાવાત્મક ગદ્ય કહેવાય. બીજું લક્ષણ જોઈએ તો આમાં આત્મલક્ષી રજૂઆત, આત્મલક્ષી પોતાની જાતે પોતાના હૃદયનું જાણે કરતા હોય એમ આત્મલક્ષી રજૂઆત હોય છે. ધારી કે લેખક કહે છે કે શું તું તારા પૂર્વગ્રહમાંથી મુક્ત નહીં બની શકે, એ પોતાના આત્માને પૂછે છે, પોતે જાતે જ
રજૂઆત કરે છે અને જાતે તેનો જવાબ આપે છે એટલે આત્મલક્ષી રજૂઆત હોય છે અને ભાષા કેવી બોલચાલની એ પોતે બોલે છે કે કેવી નિર્મળ નિર્દોષ નિખાલસ શું તું તારા પૂર્વગ્રહમાંથી મુક્ત નહીં બની શકે પણ એની માં માં કોની સાથે કેવો સંબંધ એટલે આ જે ભાષા છે કેવી છે બોલચાલની ભાષા એટલે કે કોઈ શિષ્ટ ભાષા કે તળપદી ભાષા એવી ચોક્કસ નહીં પણ એકદમ બોલચાલની આપણે રોજ બરોજની ભાષામાં રોજ બરોજની વાણીમાં જે ઉપયોગ કરીએ છીએ કે એટલે કે એમાં બોલચાલની ભાષાનું વલણ વધારે હોય છે એટલે કે બીજું જે છે આત્મલક્ષી રજૂઆત હોય છે અને બોલચાલની ભાષા વધારે હોય છે કોઈ બીજી તત્વજ્ઞાનની કેવી વાત હોય સામાન્ય રીતે વાતચીત કરતા હોય એ રીતની ભાષા હોય છે ત્યાર પછી એમાં અંગતતાનો વધુ સ્પર્શ અંગતતાનો સ્પર્શ જુઓ એમાં દેખાય છે ને આપણને કેવી સાદી કેવી સીધી કેવી નિખાલસ ક્યાંય ખોટી શરમ નહીં કશી છેતરામણી ચાલાકી નહીં ઉઘાડી ચોપડી જ જોઈ લો જ્યારે જોતે વાંચી લો સમજી લો એટલે આમાં અંગતતાનો સ્પર્શ લાગે કે પોતે અંગત રીતે વ્યક્તિ વિશે જે માને છે એ પોતાની અંગતતા એટલે આમાં અંગતતાનો પોતાનાપણાનો સ્પર્શ હોય છે અને સાથે સાથે પોતાનો અભિપ્રાય પોતાની વાત હૃદયના ભાવો તીવ્રતાથી અને મક્કમતાથી રજૂ કરે જો પોતાનો અભિપ્રાય કે કોણ કેવી હશે એની માં કોની સાથે એને કેવો સંબંધ હશે તો એની સાથે લગ્ન કરાય ને પોતાના હૃદયનો અભિપ્રાય પૂછે છે અને સાથે સાથે પોતાના મનની વાત પણ રજૂ કરે છે કે એના મનમાં કેવા ભાવો ઉભા થાય છે કે સલીલ પંકજન જો લગ્ન કરું કે ના કરું એ તો અનાથાશ્રમમાં ઉછરેલી છે કોની સાથે એની માને કેવા સંબંધો હશે એટલે પોતાની વાત જે છે એ અને એના હૃદયના ભાવો ના એ જેવી હોય એવી પણ હું એને માફ નહીં કરી શકું એ તો ઉઘાડી કીધા જ જેવી છે એટલે પોતાના જે વિચારો છે પોતાના હૃદયના જે ભાવો છે પોતાની વાત જે છે એ કેવી રીતે મક્કમતાથી રજૂ થાય છે અને સાથે સાથે એકદમ તીવ્રતાથી કે ના એ તો સાદી જ છે માટે એને અપનાવવા જેવી તો ખરી એમ પોતાની એક મક્કમ આટલું બધું વિશ્લેષણ કરે છે ના એ પોતાના હૃદયમાં ઉગતા ભાવો રજૂ કરે છે પણ અંતે તો એવું જ વિચારે છે કે શું કરવું શું કરી શકાય એમ પોતાના હૃદયના ભાવો તીવ્ર રીતે અને મક્કમતાથી રજૂ થાય છે આવું હા કે ના મક્કમ રીતે રજૂ કરે છે વર્ણનની તીવ્રતા ઉત્તર તો વધતી જાય વર્ણનો કેવા એની તીવ્રતા ઉત્તર જો પહેલા સારું એનું મોં એનું રૂપ એના હાવભાવ એના બોલ એની ચાલ એની આગવી રીતો એ માત્ર એ કેવી મુક્ત કેવી સાદી કેવી સીધી કેવી નિખાલસ ક્યાંય ખોટી શરમ નહીં કશી છેતરામણી નહીં ચાલાકી નહીં ઉઘાડી કિતાબ જોઈ લો વાંચી લો સમજી લો એટલે વર્ણનની જે તીવ્રતા છે એ ઉત્તર ઉત્તર વધતી જાય સાથે સાથે ભાવ વધારે વધારે ગહન થાય ધારો કે શરૂઆતમાં એમ કે એના રૂપની વાત છે કે એનું મોં એનું રૂપ કેવું સરસ અને અંતર આગળ જતા જતા એમ કે ઉઘાડી કિતાબ જેવી કોઈ ચાલાકી નહીં કોઈ છેતરામણી નહીં જ્યારે જ હોય એને કોઈ પણ એને વાંચી શકે સમજી શકે એટલે કહેવાનો શું છે કે એના ભાવ એટલા ગહન રીતે રજૂ થયા છે કે એ વધારે ને વધારે આપણને આપણા હૃદયને સ્પર્શી જાય ત્યાર પછી મોટી ભાગે વાક્ય રચનાઓ કેવી હોય કર્મણી વાક્ય રચનાઓ કર્તરી અને કર્તરી કરતાં કર્મણી વાક્ય રચનાઓ વધારે વપરાય છે ધારો કે અહીંયા તમે જુઓ કે શું તું તારા પૂર્વગ્રહમાંથી મુક્ત નહીં બની શકે હે ને તો એ આ કર્મ કર્મણી વાક્ય રચનાઓ જેમાં કર્મની પ્રધાનતા હોય એવા કર્મણી વાક્ય રચનાઓ એમાં વધારે હોય છે અને ઓછામાં ઓછા ક્રિયાપદો જુઓ કે એનું મો એનું રૂપ એના હાવભાવ એના બોલ એની ચાલ એની આગવી તો જુઓ ક્રિયાપદનો ઉપયોગ બહુ જ ઓછો છે એટલે ઓછામાં ઓછા બને તો ના ચાલે એવું હોય તો ચાલે ક્યાંય ક્રિયાપદ નહીં બને ત્યાં સુધી ક્રિયાપદો ટાળવાના એમ એટલે કે ઓછામાં ઓછા ક્રિયાપદોથી એમાં કામ ચલાવે છે ભાવાત્મક પદ્યમાં અને એમાં કેવા શબ્દો ઓહો વા છટ દી ઓહો વા છટ દી તો એવા જે શબ્દો છે શબ્દ પ્રયોગો પણ આ પ્રકારના ભાવાત્મક પદ્યના લખાણમાં વધારે હોય છે ઓહો વા દી છટ આ પ્રકારના વાક્યો ભાવાત્મક ગદ્યમાં વધારે પ્રમાણમાં જોવા મળે છે અને ઉપયોગી બને છે અને નાયકના સમાજ લેખનોમાં મોટે ભાગે જોજો તમે કોઈ પણ નાટક હોય તો નાટકમાં સંવાદો આવે તો
એ સંવાદોની અંદર સંવાદોમાં શું હોય ભાવની રજૂઆત હોય એટલે નાટકના સંવાદોની અંદર મોટા ભાગે આ ભાવાત્મક ગદ્ય જોવા મળે છે તો એ રીતે ભાવાત્મક ગદ્ય એટલે જેમાં ભાવનું પ્રાધાન્ય છે એ અને એવા ભાવાત્મક ગદ્યના ની અંદર ઓહો વાહ ધક છિત આવા બધા પ્રયોગો વધારે આવે છે એની અંદર ઉદ્ગાર સૂચક વાક્યો પ્રશ્નાર્થ સૂચક વાક્યો વધારે વપરાય છે મોટે ભાગે કર્મણી વાક્ય રચના હોય છે ઓછામાં ઓછા ક્રિયાપદોથી ચલાવવામાં આવે છે એમાં અંગતતાનો સ્પર્શ વધારે હોય છે ભાવો તીવ્રતાથી અને મક્કમતાથી રજૂઆત કરવામાં આવે છે વર્ણનની તીવ્રતા ઉત્તરોત્તર વધતી જાય છે અને આ રીતે પૂરેપૂરું ભાવનું આલેખન કરે છે એ ભાવાત્મક ગદ્ય છે તો એ આ પ્રશ્ન તમારે બોર્ડમાં 5 માર્ક્સનો પૂછાય છે તો મેં સમજાવ્યું અને એના આધારે તમે પાઠ્યપુસ્તકમાં એ આપેલું છે એ એકવાર વાંચી લેશો તો તમને ભાવાત્મક ગદ્ય વિશેની પૂરેપૂરી સમજ મળશે અને મેં સમજાવવાનો પ્રયત્ન કરું જો તમને કોઈ પ્રશ્ન હોય તો મને તમે કોમેન્ટ બોક્સમાં લખી અને જણાવજો તો હું એનો એ પ્રશ્નનો ઉત્તર આપીશ થેન્ક યુ